साथ हूँ छु हेतवी अने हवे बात करिए हुमलानी राजनीति। नवसारी वांसदा धारासभ्य पर हुमलो थयो छे। एमएलए पर हुमलानी घटना बाद राजकारण पण गरमायुं छे। हुमलानी घटना पर भाजप कांग्रेस साम सामे आव्या छे। हुमलो करनारने पकड़वानी धारासभ्यए मांग करी छे। 72 कलाकमां धरपकड़ करवानुं अल्टिमेटम आप्युं छे। कांग्रेस नेताओं पर अनंत पटेल की मुलाकात लीधी। नोंधनीय छे कि गईकाले रात्रे वांसदा कांग्रेस धारासभ्य अनंत पटेल पर खेरगाम नजीक हुमलो थयो हतो, जेमां अनंत पटेल ने माथाना भागे इजा पहुंची हती। अनंत पटेल खेरगाम में सरपंच ने मळवा गया हता अने ते दरमियान घटना बनी हती। अने घटना बाद मोटी संख्या में लोग एकठा थया हता अने दुकान में आग पण लगाड़ी हती। आ समग्र घटना अंगे अनंत पटेले कहूं छे कि कावतरू प्री प्लानिंग हतु अने आरोपीओ ने पकड़वा अल्टिमेटम पण आप्यो छे। नवसारी कांग्रेस नेताओं अनंत पटेल ने मळवा पहुंचा था। एमएलए अनंत पटेल पर हुमला बाद राजकारण जेतु करवायुं छे। नेता विपक्ष सुखराम राठवाए मुलाकात करी हती। पूर्व प्रदेश प्रमुख अमित चावड़ा पण अनंत पटेल ने मळवा पहुंचा था। वांसदानी होस्पिटल में अनंत पटेल हाल सारवार हेठळ छे। कांग्रेस नेताओं भाजप पर प्रहार कर्या छे। सीआर पाटिल ने एवं लागी रही है कि आदिवासी विस्तार आदिवासी मतबैंको एनी पासे थी जती रहेवानी छे अने आदिवासी लीडर तरीके मारा पर ते पण जिल्ला पंचायतना प्रमुख भीखूभाए जाते आवीने हुमलो कर्यो छे। आदिवासी विस्तार में ए नारंगी गैंग ने अमे घुसवा नथी देवाना एना कारणे एलफेल निवेदन करे छे। आदिवासीओना हक माटे लड़ता एमना जड़ जंगल जमीन माटे लड़ता एवा अमारा साथी मित्र अनंत भाई पटेल उपर एमना भारतीय जनता पक्षना प्रमुखश्रीए आ हुमलो कर्यो छे। आ प्रमुखश्री एकलाई हुमलो नथी कर्यो पण आ भाजपनी जे विचारसरणी छे कांग्रेस वर्सिस भाजप अने आ विचारसरणीए एमने हुमलो करवा माटे प्रेरित कर्या छे। आदिवासी समाज जारे पोताना हक अधिकार माटे लड़त लड़े आंदोलन करे तारे एने क्यांक ने क्यांक दबावानो डरावानो धमकावानो आंदोलन तोड़वानो आ हुमला पाछळनो मुख्य आशय रहेलो छे। हुमलाने अमे कड़क शब्दोमां वखोड़ीए छे अने सरकारने चेतवणी पण आपीए छे के तात्कालिक जे पण हुमलाखोरो छे एनी सामे कड़कमां कड़क कार्यवाही करवामां आवे। नवसारीनी घटना पर प्रदेश भाजप प्रमुख सी आर पाटिले प्रतिक्रिया आपी छे। तेमणे कह्युं छे कि आनंद पटेले सहानुभूति मेळववा आवुं कृत्य कर्युं छे। जे प्रोजेक्टनी आगळ नथी वधवानी जाहेरात थई चूकी छे छतां पण तेओ आदिवासी लोकोने भड़कावे छे। देखिए आनंद पटेल के ऊपर कोई हमला नहीं हुआ, उसने खुद ही एक नाटक एक ड्रामा बनाकर सिंपथी लेने की कोशिश की है। जिस तरह से उन्होंने और उनके जो सपोर्ट में जो कुछ लोग थे उन्होंने वहाँ हमारे भारतीय जनता पार्टी के जिला पंचायत के जो अध्यक्ष थे भीखू भाई आहिर उनका दुकान जला दिया, आजू बाजू लोगों का भी जो मकान वगैरह थे वो जला दिए और ये कोशिश कर रहे हैं वहाँ पर भी जो पार नर्मदा तापी का जो एक प्रोजेक्ट था वो मुख्यमंत्री जी ने कह दिया, सरकार ने कह दिया कि हम वो प्रोजेक्ट आगे नहीं बढ़ा रहे हैं। फिर भी उसके ऊपर लोगों को जो आदिवासी भाई बहन हैं उनको भड़काना उनका आंदोलन में जोड़ना इस तरह की कोशिश करते हैं तो ये उनके पास मुद्दा नहीं है, उनके पास काम उन्होंने कुछ किया नहीं है, इसके लिए उनको भी डर लग रहा है कि वो हार जाएंगे इसके लिए ऐसा कर रहे हैं हम। अनंत पटेल पर थयेला हुमला अंगे रघु शर्मा नुं पण निवेदन सामे आव्युं छे। अनंत पटेल पर न आदिवासी समाज पर हुमलो पार तापी लिंक आंदोलन ने आगेवानी अनंत पटेले लीधी थी। भाजपना शीर्ष नेतृत्व इशारे आ हुमलो करवामां आव्यो होवानुं तेमणे जणाव्युं छे। साथे तेमणे कह्युं छे कि कांग्रेसना डरशे नाजुक छे। श्री अनंत पटेल पे आज जिस तरह से निर्ममतापूर्वक हमला हुआ है मैं कड़ी शब्दों में उस हमले की निंदा करता हूं। ये गुजरात के आदिवासियों पर हमला है। लंबे समय से गुजरात का आदिवासी समाज अपने जल जंगल जमीन की रक्षा के लिए
पार तापी रिवर लिंक प्रोजेक्ट जो भारत सरकार ने बनाया उसके खिलाफ आंदोलनरत था और आंदोलन की अगुवाई अनंत पटेल कर रहे थे। जग जाहिर है भारतीय जनता पार्टी के शीर्ष नेतृत्व के इशारे पर गुंडों ने जिस ढंग से इन पर हमला किया है, मैं समझता हूं इस हमले का करारा जवाब गुजरात का आदिवासी समाज देगा। पूरी पार्टी, पूरा आदिवासी समाज अनंत पटेल के साथ खड़ा है और इस तरह की कायराना हरकत का मुकाबला कांग्रेस करना जानती है। हम ना डरने वाले हैं ना झुकने वाले हैं, हम लड़ेंगे और हम जीतेंगे। कांग्रेस एमएलए पर हुमलो थयो छे, भाजपनी जरे लईने प्रतिक्रिया पण सामे आवी हती। आदिजाति विकास मंत्री नरेश पटेलनी प्रतिक्रिया सामे आवी छे। पोलीस समयसर पहोंची, योग्य तपास चाले छे अने घटना पर नरेश पटेलनुं निवेदन सामे आव्युं। आदिवासीना नामे सहानुभूति उभी करीने टोळुं भेगुं करवुं अने टोळाशाही द्वारा जयरे आग लगावी, पोलीस उपर पत्थरमारो करवो, मामलतदारनी गाड़ीने तोड़वी, पोलीसने गाड़ीने तोड़वी के अन्य घटना उभी करवी, ए केटली योग्य? आवी घटना अमारा नवसारी जिल्लामां क्यारे पण बनवा दीधी नथी अमे लोकोए। त्यारे आवी कोई घटना उभी करे अने शांति डोळवानो प्रयत्न करे, अने ए पण मारो मत विस्तार छे, खेरगाम मारो खूब शांतिप्रिय तालुको छे, ने एवा तालुकामां ज्यारे आवी घटना उभी थाय ए बिलकुल योग्य नथी। बाकी तो कोई हुमलो थयो होय ए पोलीसनो विषय छे अने योग्य तपास थती जोय छे, पण त्यार पछीनी जे बधी घटना छे बिलकुल યોગ્ય નથી, હું ચોક્કસ રીતે માનું છું। તો નવસારીમાં એમએલએ પર હુમલા બાદ ગરમાવો જોવા મળી રહ્યો છે। એમએલએ આનંદ પટેલના સમર્થકો મળવા ઘરે પહોંચ્યા હતા। સમર્થકોની આરોપીઓ સામે કાર્યવાહીની માંગ છે। આદિવાસી આગેવાન જિલ્લા પ્રમુખ વલસાડના પૂર્વ એમપી આનંદ પટેલના ઘરે પહોંચ્યા હતા। કોંગ્રેસ નેતાઓ પણ આનંદ પટેલની મુલાકાત લેશે। હવે વાત કરીએ તહેવારમાં તેલના ખેલની। દિવાળીનો તહેવાર નજીક આવતાની સાથે જ ખાદ્યતેલના ભાવમાં ફરી વધારો ઝીંકાયો છે। સિંગતેલના ડબ્બાના ભાવમાં 25 રૂપિયાનો વધારો થતાં ડબ્બો હવે 2925 પર પહોંચ્યો છે, જ્યારે કપાસ તેલના ભાવમાં પણ વધારો થતાં ડબ્બો 2285થી 2315 પર પહોંચ્યો છે। બે દિવસમાં સિંગતેલ અને કપાસ તેલના ભાવમાં ડબ્બે 45 રૂપિયાનો તોતિંગો વધારો થયો છે। ખાદ્યતેલોમાં ભાવ વધારાના કારણે ગૃહિણીઓના બજેટ ખોરવાઈ ગયા છે। તહેવારોની સિઝનમાં તેલના ભાવમાં સતત વધારો થતાં જનતાનું તેલ કાઢશે તેવા એંધાણ પણ વર્તાઈ રહ્યા છે। થોડીક તકલીફ પડશે, બજેટ અમારું થોડુંક વિખાઈ ગયું છે તેલના ભાવ વધવાથી। આપણું બજેટ પ્રમાણે ચાલતા હોય અને સડનલી ભાવમાં વધારો આવે તો થોડીક તો તકલીફ પડે છે। ગુજરાતમાંથી મલખમનો સૌથી યુવા ખેલાડી શૌર્યનો પ્રેરણાદાયી કિસ્સો। વડોદરાનું 10 વર્ષીય શૌર્ય પિતાનું સ્વપ્ન પૂરું કરવા સતત આગેકૂચ કરી રહ્યું છે। દ્રઢ મનોબળ અને લક્ષ્ય સુધી પહોંચવાની ચાહના તેને સતત અગ્રેસર રાખે છે। સ્વર્ગસ્થ પિતાની 10માની વિધિ પૂર્ણ કરી શૌર્યજીત નેશનલ ગેમ્સના બીજા રાઉન્ડમાં ભાગ લેવા રવાના થયો। ગુજરાતના 10 વર્ષીય શૌર્યજીતે પીએમ મોદીનું પણ દિલ જીતી લીધું છે। શૌર્યજીતનો મલખમ વાળો વિડીયો શેર કરી પ્રધાનમંત્રી મોદીએ શૌર્યજીતની સરખામણી એક સ્ટાર સાથે કરી છે। ગુજરાતના આ ટેલેન્ટેડ ખેલાડી શૌર્યજીતનો વિડીયો હાલ સોશિયલ મીડિયા પર પણ છવાઈ ગયો છે। એક સપ્તાહ પહેલા જ પિતાનું હૃદયરોગના કારણે અવસાન થયું હતું। પરિવારમાં ગમગીની છે, પરંતુ પિતાના સ્વપ્નને સાકાર કરવા પરિવાર સતત શૌર્યજીતને હિંમત આપી રહ્યું છે। પરિવારજનોએ શૌર્યને પ્રોત્સાહન આપી કહ્યું છે કે કર હર મેદાન ફતે। 10 વર્ષનો શૌર્યજીત ગુજરાતમાંથી મલખમનો સૌથી નાનો ખેલાડી છે। મારા પપ્પાનું સપના હતું કે મેં વર્લ્ડ ચેમ્પિયનશિપમાં ગોલ્ડ મેડલિસ્ટ બનું। તમે જે પણ ગેમ રમો છો રમો, અને મમ્મી પપ્પાનું નામ રોશન કરો। અમારો તો ફૂલ સપોર્ટ છે જ, અને એનું સેલ્ફ મોટિવેશન પણ બહુ છે કે એનો પપ્પાનું સપનું પૂરો કરે।
तो राजस्थान में सतत बीजा दिवसे पण मेघराजाए धमाकेदार बेटिंग करी छे। छेल्ला 36 कलाकथी वरसी रहेला वरसादथी जनजीवन असरग्रस्त थयुं छे। अनेक नीचाणवाळा विस्तारोमां पाणी भराता लोकोनी समस्या वधी छे। भारे वरसादथी रस्ताओ पाणी पाणी थया छे। गौठणसमा पाणी भराता लोको हालाकीनो सामनो करी रह्या छे। मध्यप्रदेश उपरांत राजस्थान में पण अनराधार वरसाद खाबकता भारे ताराजी सर्जाई छे। वरसाद बाद कोटा डेम में जलसपाटी वधी छे। सतत पाणीनी आवक थता डेमना 8 दरवाजा खोलवामां आव्या हता। अगाउ 6 दरवाजा खोलाया बाद आजे 8 दरवाजा खोली डेममांथी 1,01,172 क्यूसेक पाणी छोड़ायुं छे। डेममांथी पाणी छोड़ाता आसपासना नीचाणवाळा विस्तारोने एलर्ट कराया छे। राजस्थानना अनेक जिल्लाओमां वरसाद बाद ठेर ठेर पाणी भराया छे। अनेक विस्तारोमां रस्ताओ पर पाणी भराता वाहन चालकोने पण भारे हालाकी भोगवी पड़ी रही छे। सतत वरसाद बाद वातावरणमां ठंडक प्रसरी छे। राजस्थानना अनेक जिल्लाओमां वरसाद बाद ठेर ठेर पाणी भराया छे। अनेक विस्तारोमां रस्ताओ पर पाणी भराता वाहन चालकोने भारे हालाकी भोगवी पड़ी छे। सतत वरसाद बाद वातावरणमां ठंडक जोवा मळी रही छे। तो मध्यप्रदेश में अविरत वरसाद वच्चे जनजीवन असरग्रस्त थयुं छे। राज्यना मुरैन जिल्ला में अनराधार वरसादथी भारे ताराजी सर्जाई छे। सतत वरसता वरसादथी बजारों में गोठणसमा पाणी भराया छे। दुकानों अने घरों में पण पाणी भराता लोकोने भारे नुकसानी भोगवानो वारो आव्यो छे। हजी पण वरसाद वरसता खेडूतोमां पण चिंता छवाई छे। નેપાળમાં ભારે વરસાદ ખાબકતા ભારતના અનેક વિસ્તારોમાં પણ તારાજી સર્જાઈ છે। ડેમમાંથી પાણી છોડાતા ગંડક નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે। ભારે વરસાદની વચ્ચે નદીમાં જળસ્તર વધતા લોકોમાં ભયનો ફેલાયો છે। સાથે જ નદીએ ભયજનક સપાટી વટાવતા અનેક વિસ્તારો પણ હાલ એલર્ટ મોડ પર છે। ઉત્તરપ્રદેશના અનેક ગામોમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે। સતત વરસાદથી જનજીવન અસરગ્રસ્ત થયું છે। ગંડક નદી ઉપરાંત નારાયણની નદીમાં પણ જળસ્તર વધતા લોકોમાં ચિંતા છવાઈ છે। उत्तर प्रदेश में मेघतांडव थी जनजीवन असरग्रस्त थयुं छे। मथुरा में सतत वरसी रहेला वरसादे ताराजी सर्जी छे। भोरे वरसादथी जे प्रकारे शहर में जळबंबाकारनी स्थिति सर्जाई छे। रस्ताओ पर गोठणसमा पाणी भराता वाहन चालकोने पण भारे हालाकी भोगवी पड़ी हती। पाणी भराता अनेक वाहनों रस्ता पर बंध पण थया हता। उत्तर प्रदेश बहराइच में सतत 5 दिवस वरसी रहे वरसादे ताराजी सर्जी छे। अनराधार वरसाद सरयू नदी तोफानी बनी छे। नदी धसमस्त प्रवाह गामों में फरी वर्ता जड़बंबाकार की स्थिति सर्जाई छे। रस्ताओ जलमग्न थता अनेक गामों संपर्क विहोणा थया छे। अनेक घर जलमग्न थता लोको रस्ताओ पर रहेवा मजबूर थया छे। सतत वधी रहेला पाणीना प्रवाहनी वच्चे 150 जेटला गामों पूरनी स्थितिथी प्रभावित थया छे। तो उत्तराखंड में वरसादनी आगाहीना वच्चे चमोलीना तळेटीना विस्तारोमां हिमवर्षा थई छे। हेमकुंड साहिबना कपाट आवतीकालथी बंद थशे तेवामां अहींया 7-8 इंच बरफ जामी जता लोकोनी समस्या वधी छे। वरसादनी आगाहीना वच्चे हिमवर्षा थता यात्रा समय अहींया आवेला वेपारीओने भारे समस्याओनो सामनो करवो पड्यो छे। દેશના અનેક રાજ્યોમાં મેઘરાજાની સવારી જોવા મળી રહી છે। આ તરફ દિલ્હીમાં પણ છેલ્લા કેટલાક દિવસોથી સતત વરસાદ વરસી રહ્યો છે। દિલ્હીના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ ખાબક્યો હતો અને રસ્તાઓ જળમગ્ન થયા હતા। રસ્તાઓ પાણી પાણી થતા વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી હતી। તો આફ્ટરનૂન પ્રાઇમ ટાઈમ ખબરોમાં હાલ રોકાઈશું એક બ્રેક માટે। सुहाना मसाले बनाए पनीर मजेदार।
મીઠાના મસાલે બનાય પનીર મજેદાર. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ આમ આદમી પાર્ટી પર કરી આકરા પ્રહાર. આપની વિચારધારાને હિન્દુ વિરોધી ગણાતા કહ્યું. આમ આદમી પાર્ટીનું પોત પ્રકાશ્યું. આવતા દિવસોમાં આમ આદમી પાર્ટી થઈ જશે સાફ. કેજરીવાલના પોસ્ટર અંગે ભાજપ મહામંત્રી પ્રદીપસિંહ વાઘેલાએ આપ પર કર્યા પ્રહાર. કહ્યું આપ પાર્ટીએ પહેલા પણ હિન્દુ ધર્મ વિરોધી કર્યા કામ. આ ભારત તોડવાના આપ પાર્ટીનું યોગદાન ગુજરાતની જનતા આપશે જવાબ. દિલ્હીના આમ આદમી પાર્ટીના નેતાનો વિવાદિત વીડિયોનો મામલો. રાજકોટમાં આપના નેતા ઇન્દ્રનીલ રાજ્યગુરુએ આપ્યું નિવેદન. અરવિંદ કેજરીવાલને હનુમાન ભક્ત બતાવ્યા. કહ્યું કેજરીવાલ મુદ્દા આધારિત કરે છે રાજનીતિ. રાધનપુર વિધાનસભા બેઠક પર ટિકિટ માટે વધી ખેંચતાણ. સ્થાનિક ઉમેદવારને ટિકિટની માંગ સાથે લવિંગજી ઠાકોરે કર્યો હુંકાર. કહ્યું અલ્પેશ ઠાકોર રાધનપુરથી હારશે અને જાન લીલા તોરણે પરત ફરશે. રાધનપુર બેઠક પર આયાતી ઉમેદવારનો સ્થાનિક કક્ષાએ ભારે વિરોધ. પૂર્વ ધારાસભ્ય લવિંગજી ઠાકોર અને નાગરજી ઠાકોર 11 ઓક્ટોબરે યોજશે બીજું સંમેલન. સમીના રાણાવાડા ગામમાં સંમેલનનું આયોજન. રાજસ્થાનમાં ગેહલોત સરકારથી કંટાળેલા યુવાનો વિરોધ કરવા અમદાવાદ આવ્યા. અંદાજે 200 જેટલા લોકોએ વિરોધ પ્રદર્શન કરીને અમદાવાદ કોંગ્રેસ ઓફિસનો ઘેરાવો કર્યો. રાજસ્થાનના યુવાઓના બેરોજગારી મુદ્દે અમદાવાદમાં વિરોધ મુદ્દે પ્રદેશ ભાજપ મહામંત્રીએ કર્યા પ્રહાર. ગેહલોત સરકારની હકીકત સામે આવી હોવાનો પ્રદીપસિંહ વાઘેલાનો દાવો. કહ્યું રોજગારીના બમણા ફૂંકતી કોંગ્રેસની હકીકત સામે આવી. વામના ધારાસભ્ય ગેનીબેન ઠાકોરે કર્યા ભાજપ સરકારના વખાણ. કહ્યું સરકારે ઘણી બધી મોટી યોજનામાં અમને કરી છે મદદ. વાજબી વાતોને સરકારે સ્વીકારી ગેનીબેને 5 વર્ષના કાર્યોની જનતા સમક્ષ કરી રજૂઆત. વિધાનસભા ચૂંટણીને લઈને મોટા સમાચાર. કોંગ્રેસના 3 મુસ્લિમ ધારાસભ્યોએ પક્ષ સમક્ષ 10-11 ટિકિટની કરી માંગ. દરિયાપુર જમાલપુર ખાડિયા વાંકાનેર સુરત પૂર્વ અબડાસા બેઠક પર માંગી ટિકિટ. કોંગ્રેસ ધારાસભ્ય અને મુસ્લિમ અગ્રણી ગ્યાસુદ્દીન શેખનું નિવેદન. રાજ્યમાં 11% મુસ્લિમ વસ્તી કોંગ્રેસ આપે 10થી વધુ ટિકિટ. 182 બેઠકમાં મુસ્લિમ વસ્તી મુજબ 18 બેઠકનો થઈ શકે છે દાવો. ચૂંટણી પહેલા મધ્ય ગુજરાતમાં ભાજપને ફટકો. બરોડા ડેરીના ચેરમેન કુલદીપસિંહ રાહુલજી કોંગ્રેસમાં જોડાયા. ભાજપ અને આપના હોદ્દેદારો પણ થયા શામેલ. ચૂંટણી પહેલા ભાવનગર કોંગ્રેસને ઝટકો. વલ્લભીપુર તાલુકાના શહેર કોંગ્રેસ પ્રમુખનું રાજીનામું. ભાવિક ધનાણીએ પક્ષમાંથી આપ્યું રાજીનામું. કોંગ્રેસ પક્ષમાં અવગણનાને લઈને રાજીનામું આપ્યાનો કર્યો દાવો. વિધાનસભાની ચૂંટણી પહેલા ભાજપ યોજશે ગૌરવ યાત્રા. 12 ઓક્ટોબરથી ભાજપની યાત્રાની શરૂઆત થશે. 144 વિધાનસભા બેઠક કવર કરાશે. બાકીની બેઠક પર મોરચાના સંમેલનો થશે. 2 યાત્રાનું અમિત શાહના હસ્તે, જ્યારે 1 યાત્રાનું જેપી નડ્ડા કરાવશે પ્રસ્થાન. ધાર્મિક સ્થળેથી યાત્રાનું થશે પ્રસ્થાન. 5 યાત્રા દરમિયાન અનેક સભાઓ થશે. ભાજપ આદિવાસી વિકાસ યાત્રા પણ કરશે. રાજ્યમાં આગામી 5 દિવસ વરસાદની હવામાન વિભાગની આગાહી. રવિવારે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં હળવાથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાવાને કારણે વરસાદ રહેશે. ભાવનગર સુરત ભરૂચ ડાંગ વલસાડ નવસારી વડોદરામાં ભારે વરસાદની આગાહી. સોમવારથી ઘટશે વરસાદનું જોર. બાદમાં ગરમીનું પ્રમાણ વધવાની શક્યતા. 15 ઓક્ટોબર સુધીમાં ચોમાસું લેશે વિદાય. સુરતમાં સતત બીજા દિવસે વરસાદ. સતત વરસાદથી ડાંગરના પાકને નુકસાન. વરસાદ વરસતા ખેડૂતોમાં ચિંતા. સુરતમાં ફરી વરસાદી માહોલ. શહેરના વિવિધ વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસતા પાણી ભરાયા. તો બ્રેક બાદ સમાચારોમાં આપનું સ્વાગત છે. આગળ વાત કરીએ તો પાટણ જિલ્લામાં ચૂંટણી પહેલા રાજકારણ ગરમાયું છે. સિદ્ધપુરમાં સ્થાનિકને ટિકિટની માંગ સાથે સંમેલન યોજાયું હતું. 36 ગામ ક્ષત્રિય જાગીરદાર સમાજનું આ સંમેલન યોજાયું હતું. કોંગ્રેસ ધારાસભ્ય ચંદનજી ઠાકોર સામે નારાજગી દર્શાવાઈ હતી. 2017ની ચૂંટણીમાં આપેલા વચન પૂરું કરવાની માંગ 2022માં નહીં ચાલે. આ પ્રકારે જે પ્રકારે ચંદનજીએ વચનો આપ્યા હતા, આ વચનનો દાવો જે કર્યો હતો, ચંદનજીને ટિકિટ મળ્યા બાદ વચન આપ્યાનો દાવો કરાયો હતો. 2017માં જીબાજીની કોંગ્રેસમાંથી કપાઈ હતી ટિકિટ. જીબાજી ઠાકોર ક્ષત્રિય ઠાકોર સેનાના જિલ્લાના પ્રમુખ છે. ચંદનજી વચન નહીં નિભાવે તો વોટ બેંકમાં નુકસાનીની ચમકે છે. જે પ્રકારે માહિતી આવી રહી છે, સિદ્ધપુરમાં સ્થાનિકને ટિકિટની માંગ સાથે સંમેલન આજે યોજાયું હતું. કોંગ્રેસ ધારાસભ્ય ચંદનજી ઠાકોર સામે
લોકોએ નારાજગી વ્યક્ત કરી છે. 36 ગામ ક્ષત્રિય જાગીરદાર સમાજનું આ સંમેલન યોજાયું હતું. 2017ની ચૂંટણીમાં આપેલા વચન પૂરા કરવાની માંગ કરાઈ છે. 2022માં નહીં લડવા ચંદનજીએ વચન આપ્યાનો દાવો પણ અહીંયા ક્યાંક ક્યાંક સામે આવ્યો છે. પાટણ જિલ્લા ચૂંટણીમાં રહેલા જે પ્રકારે રાજકારણ ગરમાયું છે. જીબાજી ઠાકોર અમારી સાથે અહીંયા જોડાયા છે સીધા ફોન લાઈન ઉપર. જીબાજી, સ્વાગત છે આપનું ન્યૂઝ 18 ગુજરાતીમાં. આભાર બેન. બિલકુલ જીબાજી, જે રીતે ચૂંટણી નજીક આવી રહી છે અને સ્થાનિકને ટિકિટ આપવાની જે માંગ છે, શું કહેશો? પહેલી પ્રતિક્રિયા શું આપશો? હા બેન, એમાં એવું હતું કે 2017 ની અંદર જે અમારું સંગઠન ચાલતું હતું ક્ષત્રિય ઠાકોર સેના, એ દિવસે અમે કોંગ્રેસ પાર્ટીને સમર્થન કર્યું હતું અને એ દિવસે 2017 ની અંદર ટિકિટ મને ફાળવવામાં આવેલી, પણ સમય સંજોગના કારણે અમારું નામ કપાય અને સિદ્ધપુરના હાલે જે ચાલુ ધારાસભ્ય છે ચંદનજી તલાજી ઠાકોર, એ બહારથી આવેલા આયાતી ઉમેદવાર હતા અને તે વખતે અમને એમને જીબન આપેલી કે આ વખતે તમે અમને 2017 ની અંદર બહુ જંગી નીતિ જીતાડો, 22 ના અંદર હું તમને ટિકિટ અપાવીશ, આર્થિક મદદ કરી અને હું તમને જીતાડી સેવા સદારામ બાપાના સોગંદ ખાધેલા, પોતાના દીકરાના સોગંદ ખાધેલા અને સમાજને આગળ એક વચન આપેલું ને આજે સમાજ એટલા માટે એકઠો થયો હતો કે જે ચંદનજી 2017 ની અંદર જે વચન આપ્યું હતું એ વચન 2022 ના અંદર નિભાવે એના માટે ક્ષત્રિય ઠાકોર સમાજ એકઠો થયો હતો અને એમને માગણી કરી હતી. બિલકુલ જીબાજી, જો ચંદનજી ફરીથી આ વખતે ચૂંટણી લડે તો આપનું સ્ટેન્ડ શું રહેશે? એમાં જો ફરીથી લડે તો પાર્ટીને વિચારવાનું હોય, પાર્ટીને બેન બધી ખબર છે કે ફરીથી રિપીટ કરવામાં ચંદનજીનો જે પાર્ટીનું પરિણામ શું આવે એ તો પાર્ટીને એ ખબર છે અને પોતે આવનાર ઉમેદવારને પણ ખબર છે, એના વિશે તો પછી સમય સમય જે સમાજ આખરી નિર્ણય લે છે એ અમારા માટે માન્ય રહેશે. બિલકુલ, જે રીતે આજનું સંમેલન મળ્યું હતું, સંમેલનમાં ચંદનજી પ્રત્યેની જે રીતે લોકોની નારાજગી છે, આ નારાજગી બાદ પણ જો ચંદનજીને ટિકિટ મળે છે તો સમાજ દ્વારા કોઈ પ્રતિક્રિયા આપવામાં આવી છે કે કેમ આ મુદ્દે? હા બેન, જો કદાચ પણ ચંદનજીને ફરી રિપીટ કરવામાં આવે પાર્ટીને તો અમે રજૂઆત કરી છે, ચંદનજીને ખુદને રજૂઆત કરી હતી. ચંદનજી એવું કીધેલું કે ભાઈ ચૂંટણીના અંદર તો સ્વગન હોય પણ અમારે એવું છે કે સંત સદારામ બાપા જે અમારા ક્ષત્રિય ઠાકોર સમાજની અંદર જે ભગવાન તરીકે પૂજાય છે, તો અમને દુઃખ છે કે રાજકારણની રીતે હોય સમાજની આગળ આવા સંત ભગવાનની રૂપે જે પૂજાતા હોય એમના ખોટા સોગન ના કહેવાય અને જો સમાજની અંદર ખોટા સોગન ખાતા હોય તો સમાજ એના માટે જરૂર કોઈક પગલાં લેશે. જીબાજી, આપ આ વખતે ચૂંટણી લડવા માટે કેટલા તૈયાર છો અને આપની સાથે કેટલા લોકોનું સમર્થન છે? અમારો અહીંયા પાટણ જિલ્લાની અંદર ક્ષત્રિય ઠાકોર છે ના એ પૂરું સમર્થન છે, બધા ટોટલ ક્ષત્રિય ઠાકોર સમાજ અમારી સાથે છે, તેમજ 18 વર્ષ મુસ્લિમ સમાજ ગણો, આપણા હિન્દુ સમાજની અંદર જે તે નાના મોટા સમાજો છે તે પૂરું અમને સમર્થન આપી છે, મુસ્લિમ સમાજનો પણ પૂરો સાથ સહકાર છે કે અહીંયા સ્થાનિક ઉમેદવાર જોઈએ ચંદનજી ઠાકોર બહારના આયાથી ઉમેદવાર છે, એમનો પાટણ તાલુકો લાગે અને અમે સિદ્ધપુર વિધાનસભાના સ્થાનિક ઉમેદવાર છીએ એના માટે અમે ટિકિટની માગણી કરીએ છીએ. બિલકુલ જીબાજી, આપ અમારી સાથે જોડાયેલા રહેજો. ચંદનજી પણ અમારી સાથે અહીંયા જોડાઈ ગયા છે. ચંદનજી, આપનું પણ સ્વાગત છે ન્યૂઝ 18 ગુજરાતીમાં. થેન્ક યુ. ચંદનજી, શું આગામી સમયમાં આપ ચૂંટણી લડવાના છો? બેન, જો ચૂંટણી આવી રહી છે, દરેકનો અધિકાર છે, જીબાજીભાઈનો અધિકાર છે, બંને સમાજનો ગમે તે હોય ત્યાં પાર્ટીમાં ટિકિટ માગવાનો અધિકાર છે. મેં 2017માં પાર્ટી અમને ટિકિટ આપીને તેઓ ચૂંટણી લડાયા હતા. અત્યારે પાર્ટી જો જીબાજીને કે કોઈ પણ ટિકિટ તો આપતી હશે તો એમાં મારું સમર્થન છે. હું વ્યક્તિગત એવું નથી કહેતો કે હું, મને સિટિંગ મેમ્બર તરીકે જો આપતા હશે તો ઠીક છે, જીબાજીને આપતા હશે તો ઠીક છે, પાટીદાર સમાજમાં આપતા હશે તો ઠીક છે, કે કોઈ દલિત સમાજ કે અન્ય સમાજમાં ટિકિટ આપતા હશે એમાં મારો કોઈ વિરોધ છે નહીં. દરેકનો હકને અધિકાર છે અને પોતે લોકશાહીના પ્રમાણમાં પોતે ચૂંટણી લડવા માટે કોઈ પણ વ્યક્તિ દાવો કરી શકે છે. ચંદનજી, આપની સામે જે નારાજગી વ્યક્ત થઈ છે અને સાથે 2017માં જે આપે વચન આપ્યું હતું 2022 માટે, તો એ મુદ્દે વધુ સ્પષ્ટીકરણ આપ કહેવા માંગશો ન્યૂઝ 18 પર? બેન, નારાજગી એવી કોઈ નથી, સમાજમાં દરેક સમાજનો અધિકાર છે. બેન, હું ફરી કહું કે નારાજગી સમાજમાં ટિકિટો બોલે એકબીજાને હોઈ શકે બેન, હમણાં મતભેદ અંતરભેદ ના હોઈ શકે, એ પોતાના જીબાજીભાઈનો અધિકાર છે. હું સ્પષ્ટ તો કહું છું બેન,
અધિકાર છે, મારો પણ અધિકાર છે અને એમનો પણ અધિકાર છે ટિકિટ માંગવાનો. દરેક જેને જીબાજીભાઈને કોંગ્રેસ પાર્ટી કાલ ટિકિટ આપતી હશે તો હું જીબાજીભાઈની સાથે રહેવા બિલકુલ તૈયાર છું, એગ્રી છું. બેન ચંદનજી, આપની ઈચ્છા છે ફરી ચૂંટણી લડવાની આ વર્ષે? સિટિંગ મેમ્બર છું બેન, પાર્ટી મને જ્યોથી ટિકિટ આપશે ત્યોથી ચૂંટણી લડીશ, એવો કોઈ મારો અઠાકરણ નથી બેન. ગઈ વખત મેં સિદ્ધપુરનું કલ્પના નથી કરી, છતાંય મને સિદ્ધપુરમાં ચૂંટણી ટિકિટ મળી હતી બેન. જીબાજીભાઈ પણ પ્રયત્ન કરે, જીબાજીભાઈને કાલ ટિકિટ મળતી છે તો જીબાજીભાઈને અમે અમારું સમર્થન છે ખુલ્લું બેન. બિલકુલ જીબાજી, ચંદનજીને જો આગામી સમયમાં પાર્ટી ટિકિટ આપે છે તો આપ શું કહેશો? હા, એ તો બેન પાર્ટીનો વિષય છે, અમારો તો એક જ વસ્તુ છે કે જે રાજકીય હોય સ્ટેટ ઉપર તો રાજકીય રીતે વાત કરવાની હોય અને સમાજ જયારે બેઠો હોય તો સમાજને આગળ જૂઠું ના બોલાય, એના માટે અમને આજે બહુ દુઃખદ છે. અને આવનાર સમયમાં ભલે પાર્ટી છે ચંદનજીને ટિકિટ આપે તો એના વિશે હું કંઈ કહેવા નથી માગતો, પણ જે સમય બલવાન છે. બિલકુલ જીબાજી, તો આપનું સમર્થન રહેશે ચંદનજીને જો પાર્ટી આવનારા સમયમાં તેઓને ટિકિટ આપે છે તો આપનું સમર્થન રહેશે? પહેલા તો હું ધારાસભ્યશ્રીને એ જ કહેવા માંગુ છું કે તમે 2017 ની અંદર જો તમે એમ કહો કે હું વચન નથી આપ્યું અને સદારામ બાપાના ચોગન નથી ગાતા તો જીબાજીનું સમર્થન છે. અને બાકી જો એવું કહેતા હોય કે હું ચોગન ખાઈને બીજું બોલું છું રાજકીય લાલચમાં આવી તો જીબાજીનું સમર્થન નથી, સ્પષ્ટ વાત છે. બિલકુલ જીબાજી ઠાકોરજી અને ચંદનજી, આપનો ખૂબ ખૂબ આભાર ન્યૂઝ 18 ગુજરાતી સાથે જોડાવા બદલ. કોંગ્રેસના ધારાસભ્ય ચંદનજી ઠાકોર સામે સમાજ દ્વારા નારાજગી વ્યક્ત કરાઈ છે. અને હવે વાત મની કંટ્રોલ પર, તો અમારી પાસે રોકાણગારો માટે કેટલાક સારા સમાચાર છે. હવે તમે મની કંટ્રોલ પર યુએસ બજારને રીઅલ ટાઈમ ટ્રેક કરી શકો છો. સૌથી વધુ વ્યાપક યુએસ માર્કેટ કવરેજ માટે મની કંટ્રોલ વેબસાઇટ અથવા એપ પર લોગ ઇન કરો અને વૈશ્વિક બજારોમાં જે બાબતો છે તેના વિશે માહિતીગાર રહો.